નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા. આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે ફરી એકવાર ધોરાજીમાં હર્ષા મહેતાજીના ઘરે. હર્ષાજી, આજે અમારા દર્શક મિત્રોને તમે શું શીખવવાના છો? આજે હું તમને લોકોને, તમારા દર્શક મિત્રોને મિની ઇડલી વિથ નૂડલ્સ શીખવાડવાની છું. ઇડલીમાં બી તમે અલગ વેરિયન્ટ આપેલું છે? હા, એમાં વેરિયન્ટ આપેલી છે. ઓકે, તો શરૂ કરીએ. ચાલો, હું આજે તમને ચાઇનીઝ ઇડલી વિથ નૂડલ્સ શીખડાવવાની છું. આ છે નાની નાની ઇડલી જે મેં તૈયાર કરી રાખેલી છે. આ નૂડલ્સ છે, આ ચીલી સોસ છે, રેડ ચીલી સોસ, આ કોથમીર છે, આ છે કેચઅપ, આ કોબી, આ ગાજર, આ કેપ્સિકમ. ઓકે, અને નૂડલ્સ તો આપણે બાફીને જ તૈયાર કરીને લઈ લીધા છે? હા, બધું તૈયાર કરીને રાખ્યું છે. નૂડલ્સ બાફીને તૈયાર કરી. ઓકે. એક કઢાઈમાં મેં તેલ નાખ્યું. પછી તેલ આવી જાય ત્યારે એમાં થોડું જીરું નાખું છું. હવે હું તેલમાં મરચાં ને હિંગનો વઘાર કરું છું. પછી એમાં પેલા કેપ્સિકમ નાખીશ. કેપ્સિકમ સોતરાઈ જાય ત્યાર પછી ગાજર નાખીશ. પછી હવે હું એમાં કોબી નાખું છું. હવે તેમાં નૂડલ્સ એડ કરીશ. હવે તેમાં નિમક નાખું છું. રેડ ચીલી સોસ છે. હવે હું એમાં કેચઅપ, એમાં સોયા સોસ એડ કરું છું. હવે હું એમાં ઇડલી એડ કરીશ. ઓકે.
હવે હું એમાં કોથમરી એડ કરું છું. હવે આપણું ચાઇનીઝ ઇડલી વિથ નૂડલ્સ બની ગયું છે. આ ચાઇનીઝ ઇડલી વિથ નૂડલ્સ તૈયાર છે. હર્ષાજી, અમારા દર્શક મિત્રોને તમે ચાઇનીઝ પ્લસ ઇન્ડિયન એવી એક નવી વેરિયન્ટ વાળી વસ્તુ શીખવાડી, એના માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને ગિફ્ટ. થેન્ક યુ. વેલકમ મેમ. સાઉથ ઇન્ડિયનના તડકા સાથે ચાઇનીઝનો તડકો, આવી અવનવી રેસિપી જો તમારે રોજ જોવી હોય તો અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરો, જેની લિંક અમે નીચે જણાવેલી છે. અને અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન તો જરૂરથી દબાવજો, જેથી કોઈ પણ નવા વિડીયોઝ આવે તો સૌથી પહેલા નોટિફિકેશન તમને મળે. ધન્યવાદ.